કે લાલ ગાડી આવી નવી વહુ ને લાવી અલ્યા ગામના આ સગનો નવી વહુ લાયો. એ બેરા એવું કેટલી નસીબવાળી કહેવાય. એ મારો ઓલો બીજો ઘરવાળો હતો ને એ તો મહણિયો મને મૂકીને ભાગી ગયો, પણ તમે તો એના કરતા હાથ દરજે હારા હો. પણ બેરા તમે મને દગો જ નહીં દ્યો ને, નકર હું મારા 3 છોકરાને લઈને શ્યાં જાય ત્રીજો ગોતવા. અરે બેરી તું તારે તું ઉપાધિ કરતી જ નહીં, તને હું આખી જિંદગી તું તારે હાશી. અને એ બેરી અમારા ગામની એક છોડી તો મને 2-3 વર્ષથી પણું કરતી જ હતી. મને હેન બેરી ખોટી લાગી એટલે મેં એના કાંઈ ન કર્યું. અને એના કરતા તો તું તો રૂપાળી હો. હાલો એ બતાવ. અને તમે ઉપાધિ કરતા જ નહીં, તમને તમતારે ભણાવી ગણાવીને મોટા કરું તમે જો. અને મારા દીકરા આ હે ને તમારા પપ્પા છે હો, હવેથી પપ્પા કીજો. એ બતાવ એક કલકો તો બાપા એ બરોબર હો. જાજો બેરા ચાવા ગયો. દેરી આખું ગામ જોતું રહેશે કે સગનો પૌડીને આવ્યો. બધા એમ કહેતા હતા તું તો વાંઢો જ રહીશ, પણ હવે દેખાડી દેવું તું જો લે. એ બેરા એ મારે તો એક નહીં 3 છોકરા છે, તોય તમે મને ગમાલ લીધી. લે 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 કોણ છોકરાઓ? એ મારા દીકરાઓ એ અત્યારે આપણે ફુગા નથી લેવા નહીં બેરી. લે લે અરે એ પણ મને પાછો. એ બેરી એ અત્યારે છોકરાને સમજાય ને ફુગા નથી લેવા. કેમ ખબર છે? ફુગો બુગો લે અને ફૂટે ને તો ગામના ભૂ આવે ને તો મારું ઘર તોડાઈ નાખે ભલામણી. આ નવો વરાજો નવી વહુ અને વાહે કોઈ જાનૈયા નહીં અને 3 ટેણિયા. એ 3 ટેણિયા નથી, આ તો મારા છોકરા હે. એવું છોકરા ફંદી બઈ લાવ્યો. લે ઈમાં હું ભલામણા. એ હાલો દીકરા હાલો. એ ફુગાવાળા એક કામ કર, 3 છોકરાઓને એક જ કલરના ફુગા દઈ દે તું. એલા હો એમાં હું એ મેરી છોકરા વધારે હું હોય. હાસી વાત છે બેરા. 3 લાખનો ખર્ચો લગનમાં કરી નાખ્યો. હવે આ 3 ફુગા હું હોય. હાલે ચડી જા આપો હું લ્યા. હાલે 150 રૂપિયા જા તું મોજ કર. તને એમ થાય કે વરાજો કેવો નવો ભટકાણો હે. મારા દીકરા છોકરા ભારે તોફાની હો. ગામમાં પૂગ્યા ત્યાં 150 દામ દીધો. હવે આમાં મારે કેમ છોકરા મોટા કરવા? એ દેખાડો કરો મારા છોકરાઓ. એ કોક બજારેથી આપણા ઘરે આવશે વાહે ને વાહે. ટપુ દાદા એ હવાનો સગનો દેખાણો નથી, શ્યાં ગયો છે? નકર બેવા તોટાડી આવે હો. હવે શાન માછલા મારવા શું છે ભૂંડા? હાય શું કીધું? પાઘડી વાળો વરાસો? એ ભગવાન એ મારા દીકરા એને પાઘડી વાળો વરાસો ન કહેવાય. એને તારા નવા બાપુ છે. હવેથી બાપુ કીજે. મારો જૂનો બાપુ છે. એ બટા તારો જૂનો બાપો હે ને ઈ તો મહણિયો છે, કુવામાં ડૂબી ગયું ખાતો હશે, ડૂબી ગયું. એ જે છોકરા નો ખબર પડે કા? સાચી વાત છે હો બેરા. હજી આવડા છોકરાને ખબર ન પડે ને. એ હવે તમતાર આપણું ઘર આવી ગયું મારા દીકરા. બાપા આ નવી રેકડી અને નવી વહુ લે મારા સગના જેવું લાગે. આ તો સગનો જ છે. શું લે મારે તો લે. એ સગના એ આ કિંકેત લે આ કોણ છે? લે કે કિન કોઈને કોણ છે? કાઈ ગામના નહીં હારતો હોય હું કાકા. એ હું હે ને પાણી આયો. કે પવન આયો એ મારા રોયા તને શરમ ન થતી હે? શું શરમ?
હવે કાંઈકો સીધી નતો પડ્યો સીધી વાંઢા વાંઢા કરતો આ તો જડી તો ભલે ને જડી ત્રણ છોકરા વાળી જડી છે મને પીર વાત સાંભળ ત્રણ છોકરાની માં લાયો સગનો લે આ એક બેન તાઈને વારી લાયો એના કરતા મને કીધું હોત તો સાહેબ હું નકરી તને પહોંચી દે એ જોવો ગામના આ બીબીન્યો અત્યારે માં દો કે ગોતી દે તેજી તો બજાર ફેરવી નાખતો હું હાલ્યો આવતો ત્યાં તો કહે એ બેરી કમર વાજ દે એ ઓલો સગનો વાંઢો આવે હે કા તેજી તેમ કરતો હતો એ સગના એ ઈ તો બધું ઠીક પણ આવડાની ખવરાવી શું તું એ ઈ તારે ન જોવાનું એ બેરી એ ગામનાનું તું તારે કઈ સાંભળવાનું જ નહીં એ નકર મારું ઘર નહીં હાલવા દે એ હવે બેસ એ ઈ તો પછી નો બીજો કાઈ નહીં ત્રણ છોકરા વાળી બઈ લાયો એટલે આય તમે બધા બેહો હું મારી બહેને કહેતો હું કે ઓલો સગનો 3 છોકરા વારી બઈ લાયો એટલા ગામના સોવા તો આવે એ ભલે હાલો તમે બેહો બેસ ટપુ દાદા ये तोय रेखली गायो का ये मारी माई उठी था ये हार सुली गायो का ये मारी माई માર વાટે ત્રો જો તમારી વાત ખોટી વિશે ને તો હું દઈલી તમને બેને મારીશ એ મારી માં પેલા જોતો ખરી અહીંયા જઈ કોઈ દી લગન જ ન કરે એને મને લગન કરવાનું કીધું હમણે ખબર ને એ કોઈ છે એ ઘટના હાય હાય લેલે મારી માં તને દગો દઈ ગયો લાગે છે આવું ये तू કોણ હોય એ લે હું આઈકણે હે ને એની ઘરની હોઉં હું એના ઘરની આઈકણ કોણ રહે હે આયા તો કેટલા રહે હે ઓલે તમે અમને સગન કે કીધી ને ઇન ઘરમાં હું બેઠી હું મે લગન કરીને આવી લે મારી માં એ સગને તને દગો ન દીધો ને આ મારી માં ઈના માં બેસ જઈ હોય કે તું હું લેવા આવી નીકળતો મારીને લગન કરવાના હે આ મારી બા ફૂંડી લાગે સામે દે ઈને પેલા દે કી થા નીકળ ને સાવ લે તું મારા ગામમાં આવી અને તું મને એ તો મારો ઘરવાળો લઈ જાવ મારી માં નીકળ હાલ તો હું કાઈ ન સાની મારી માં નીકળ એ ઝાલ દેખલી ઝાલ દે તું આમ બે ये बेरा मारी मां पूजा मारे मार ये बेरा साथे એને ખારી પટની દે તું ये बेरा ये મારી માં મને શું કામ મારો છો હું લગન કરીને આવી છું સાંભળ લગન કરવાનું મને કીધું છે અને મને લગન કરવાનું કીધું અને લગન તારી હારે કર્યા તો વાંક તારો કે મારો પણ મારી માં ના પાડતો તો કે મારી ભેગા લગન ન કરાય કે મને જરી એને ગમતી ભિખારણી જેવી છે એમ કહેતો તો મને એમ કરીને કે ભિખારણ કીધી એ મારી માં અરે કેને ભિખારણ કીધી આ ભીલે કાન ખોલી હવા થાય ને તો ગામ મૂકીને વઈ જાજે દયા કિરેથી તો કાલી આ મારી માં ટાંગા ફાડ્યા આ બેરા એ મામા જ મે તો કાલે વાસી એ બેરા આવશે તો શું છે બેરી એ બેરા હાલે પણ કા રોવે શું બરાબર હમણે બેન જણી વારી અને મને મારી મારી આગળ મૂકીને વઈ જા નો હોય હાલે હા કોણ હતું ઈ મને નથી ખબર એમ કહેતી હતી કે મારી સગનાએ લગન કરવાના હતા ઈ કે સગનાએ મને કીધું હતું કે હું લગન કરીશ હવે મને ખબર પડી પણ મેં તને કીધું છે બેરી કે ગામના મારું વઘર તોડાવે એવા હે એ તું પૂછા ઘાસા વગર સાય વઈ નો જા હંગવા જાવ હોય ને તોય તું મને પૂછીને જાજે આજ તો તઈ જણિયું ધોકાઈ ગયું કાલ ઓલા મગનો નહીં હતી ધોકાઈ જાય આવતી ઘરમાં વગર થાની મેની પણ બેરા ઈ તો ધોકા લેવા જોઈએ પાછો આવશે તો મને મારશે તો એ ભલે પાછું આવતું તું તારે હું હવ ને તું આપણે હેને આડા પર જો અત્યારે કેટલી અરે મારી તું મારી વહુ હે તારા નામ કોઈ તારું ન લે કે તું ઘરમાં હાલ આપણે